માંગરોળ જુલેલાલ મંદિરે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કરજની વાતે ગાતે પધરામણી. સિંધી સમાજના આગેવાનો દ્વારા કુમકુમ તિલક હાર તોરા આરતી કરી ભવ્ય સ્વાગત કરાયું. અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ સમા અયોધ્યાથી માંગરોળ આવેલ પૂજિત અક્ષત કુંભની વિવિધ મંદિરોમાં પધરામણી થઈ રહી છે ત્યારે આજે માંગરોળના જુલેલાલ મંદિરે પધરાવવામાં આવતા ઢોળ શરણાઈના તાલે વાજતે ગાજતે સિંધી સમાજના પ્રમુખ નાનકરામ સોમૈયા, સિંધી નવયુવક મંડળના પ્રમુખ પ્રકાશભાઈ લાલવાણી, સુનિલભાઈ કોટક, પ્રકાશભાઈ તન્ના, રિનેશભાઈ સોમૈયા સહિત આગેવાનો સાથે મોટી સંખ્યામાં સિંધી સમાજ ભાઈ બહેનો દ્વારા કુમકુમ તિલક કરી પુષ્પવર્ષા સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું. જુલેલાલ મંદિરે કુંભ પધરાવી કરી શાસ્ત્રોવિધિથી પૂજા અર્ચના મહાઆરતી કરવામાં આવી હતી. બહેનો માતાઓ દ્વારા કરશ માથે રાખી સામૈયા કરાયા તેમજ કરશની પ્રદક્ષિણા કરી રાસ ગરબાની રમઝટ બોલાવતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના વિભાગીય આગેવાન વિનુભાઈ મિસવાણિયા દ્વારા રામ તીર્થ ક્ષેત્ર અક્ષત મહાઅભિયાન અને આગામી કાર્યક્રમો વિશે ઉપસ્થિત તમામ લોકોને માહિતગાર કરાયા હતા. જીતુ પરમાર, ZSTV માંગરોળ.